Hello students, subject construction quality control and monitoring. In the previous lecture, we had studied SQC, SPC, statistical process control, statistical quality control, advantages of SQC. Now let's start the new topic, methods of statistical quality control, methods of SQC. We can see that it is frequently asked in GTU examination. Now, the principal methods are frequency distribution, control charts, acceptance sampling, spatial methods like analysis of tolerance, correlation analysis of variance. Now, let's start the first, frequency distribution. The number of times a particular measurement appear in the data collected is called frequency of that measurement. એનો મતલબ શું થશે કે કોઈ બી ડેટા હોય નંબરના ફોર્મમાં ડેટા હશે, રાઈટ, નંબરના ફોર્મમાં ડેટા હશે, લાઈક 2 છે, 2 મીટર, 3 મીટર, 5 મીટર, 6 મીટર, તો 2 મીટર કેટલી વાર આવે છે એ એની ફ્રિકવન્સીથી, લાઈક 2 મીટર જે છે એ આપણી પાસે એક ડેટા છે એમાં 5 વાર આવે છે, તો 2 મીટરની 5 ફ્રિકવન્સીથી. 3 મીટર છે તો એ 2 ટાઈમ્સ આવે છે, આપણી પાસે જે ડેટા છે એમાં 3 મીટર એમ 2 ટાઈમ્સ આવે છે, તો એ 2 એની ફ્રિકવન્સી થઈ કોની, 3 મીટરની, રાઈટ. સો દેટ ઇઝ કોલ્ડ ફ્રિકવન્સી. નાઉ ફ્રિકવન્સી ડિસ્ટ્રીબ્યુશન means arranging the measured data in ascending order or descending order according to size. Like નંબરના ફોર્મમાં ડેટા હશે, રાઈટ, બહુ બધા ડેટા હશે નંબરના ફોર્મમાં, તો એને ક્યાં તો ચડતા ક્રમમાં ગોઠવો અથવા ઉતરતા ક્રમમાં અરેન્જ કરો, રાઈટ. અરેન્જ કરવાનું છે ડેટાને, રાઈટ, એસેન્ડિંગ ઓર ઇન ડિસેન્ડિંગ ઓર્ડર, ધેટ ઇઝ કોલ્ડ ફ્રિકવન્સી ડિસ્ટ્રીબ્યુશન, રાઈટ. ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ according to order, either ascending or descending, right. Now frequency distribution immediately tells where most of the data are grouped and how much variation is there in the data. So frequency distribution પરથી આપણને આઈડિયા આવશે કે કયા ડેટા વધારે આવે છે, ગ્રુપિંગ થાય છે, અને કઈ જગ્યા પર વેરિએશન આવે છે અને કેટલું વેરિએશન આવે છે. Now here example is given. Suppose 40 shafts are taken at random from a lot, રાઈટ. 40 શાફ્ટ લીધા છે જેના અલગ અલગ ડાયામીટર હશે, રાઈટ. તો એના ડાયામીટર મેઝર કરેલા છે એનું ટેબલ આપેલું છે, રાઈટ. હિયર ઇઝ ધી ટેબલ ઓફ ડાયામીટર ઓફ 40 શાફ્ટ. શાફ્ટ છે 40 શાફ્ટ, 40 શાફ્ટના ડાયામીટર જે છે એ અહીંયા ટેબલમાં આપેલા છે, રાઈટ. સે શાફ્ટ 1 એનો ડાયામીટર 30.1 છે, સેકન્ડનો 30.4, થર્ડનો ડાયામીટર બી 30.4 છે, ફિફ્થનો ડાયામીટર 30.3. સિમિલરલી 40 શાફ્ટના અહીંયા ડાયામીટર આ ટેબલમાં આપેલા છે, રાઈટ. સો દેટ ઇઝ ગિવન ડેટા. ના ફ્રિકવન્સી કેવી રીતે ફાઇન્ડ કરીશું, તો સે 30.1 શાફ્ટ, એક શાફ્ટ છે જેનો ડાયામીટર 30.1 છે. નાઉ ફાઇન્ડ આઉટ બીજો બી કોઈ શાફ્ટ છે જેનો ડાયામીટર 30.1 છે, રાઈટ. સો આવા બે શાફ્ટ છે જેના ડાયામીટર 30.1 છે, દેટ મીન્સ 30.1 એની ફ્રિકવન્સી કેટલી થઈ, 2, રાઈટ. નાઉ ડાયમેન્શન આપણા 30 mm, રાઈટ. હવે 30 mm ડાયામીટરનો શાફ્ટ છે એની કેટલી ફ્રિકવન્સી છે એ ફાઇન્ડ કરીએ. તો આ ડેટામાં આપણે ફાઇન્ડ કરીએ કે 30 વેલ્યુ ક્યાં આવે છે, રાઈટ. હિયર રિપીટ નહીં થતી, દેટ મીન્સ ફ્રિકવન્સી 1. 30.4ની ફ્રિકવન્સી ફાઇન્ડ કરીએ. 30.4, 30.4, અગેન 30.4, 30.4, 30.4, 30.4, right. Here 30.4 to 30.4. So we can calculate 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. એક મિસિંગ છે,
here it is 13.4 13. So 30.4 mm ડાયામીટરના શાફ્ટની ફ્રીક્વન્સી થઈ 13, મતલબ 30.4 mmના ડાયામીટરવાળા 13 શાફ્ટ અવેલેબલ છે, રાઈટ. સો એ જ રીતે બધા ડાયમેન્શન્સની અહીંયા ફ્રીક્વન્સી લખેલી છે. ઇટ ઇઝ ફ્રીક્વન્સી ઓબ્ટેન્ડ ફ્રોમ ધીસ ગિવન ડેટા, ફ્રોમ ધીસ ટેબલ, રાઈટ. આ ટેબલમાંથી ફ્રીક્વન્સી આપણે અહીંયા કેલ્ક્યુલેટ કરેલી છે, રાઈટ. ટોટલ નંબર્સ આપણા 40 છે, બિકોઝ 40 શાફ્ટ છે, રાઈટ. નાઉ ગ્રાફ પ્લોટ કરીએ, રાઈટ. હિયર ડાયમેન્શન ઇન mm મીન્સ ડાયામીટર એન્ડ ફ્રીક્વન્સી. તો આપણા ડાયમેન્શન્સ જે 30.0 થી 30.8ના હતા એ અહીંયા પ્લોટ કરીએ. સિમિલરલી ફ્રીક્વન્સી 1 to 14 અહીંયા આપણે પ્લોટ કરતા છે 2 ઇન્ટરવલમાં, 2, 4, 6, 8, 10, 12 એન્ડ 14. સિમિલરલી અહીંયા 0.1 ઇન્ટરવલ પર 30.0, 30.1, 30.2 અપ ટુ 30.9. નાઉ 30.0 એની ફ્રીક્વન્સી 1, therefore say 1 આપણો અહીંયા છે, તો અહીંયા પોઈન્ટ આવશે. 30.1 ફ્રીક્વન્સી 2, 30.1 ફ્રીક્વન્સી 2, રાઈટ. 30.2 ફ્રીક્વન્સી 5, 30.2 ફ્રીક્વન્સી વેલ્યુ 5, 4 and 6ની વચ્ચે, રાઈટ. તો એ જ બધા પોઈન્ટને કનેક્ટ કરીએ તો આપણી પાસે આ ટાઈપનો કર્વ જનરેટ થશે, રાઈટ. ધીસ ઇઝ કોલ્ડ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન કર્વ. આ કર્વને આપણે ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન કર્વ કહીશું, રાઈટ. ફ્રોમ ધી ડેટા of frequency distribution table, a curve between frequency versus dimension is plotted, right. જે આપણે કર્વ જોયો એ ફ્રીક્વન્સી વચ્ચે અને ડાયમેન્શન વચ્ચે કર્વ ડ્રો કરેલો છે. This curve is called frequency distribution curve or frequency polygon, right. એ કર્વને ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન બી કહીશું એઝ વેલ એઝ ફ્રીક્વન્સી પોલિગન બી કહીશું, રાઈટ. નાઉ નેક્સ્ટ હિસ્ટોગ્રામ. તો હિસ્ટોગ્રામ શું છે? કોલમના ફોર્મમાં છે. કોલમ દેટ મીન્સ આ ટાઈપના, રાઈટ. કોલમના ફોર્મમાં રહેશે. તો એ તમારો જે ગ્રાફ હશે તો એને હિસ્ટોગ્રામ કહીશું, રાઈટ. ગ્રાફ ઇન ધ ફોર્મ ઓફ કોલમ, દેટ ઇઝ કોલ્ડ હિસ્ટોગ્રામ. A histogram is a form of column graph which displays distribution of values obtained whenever numerical data is collected. ન્યુમેરિકલ ડેટા હશે ને એને આપણે ડિસ્ટ્રીબ્યુટ કર્યા, લાઈક આગળની જે ટેબલ હતી, રાઈટ, એને કોલમના ગ્રાફમાં આપણે રિપ્રેઝેન્ટ કરીએ તો એ હિસ્ટોગ્રામ થશે. wherein data collected is large and variation in the data is more, the entire data is divided into cells, right. વેરિએશન વધારે હોય, કલેક્ટેડ ડેટા જે છે એ બી વધારે હોય, રાઈટ. 40ની જગ્યાએ ડાયરેક્ટ 400 હોય. એ ટાઈમે શું થાય? સેલના ફોર્મમાં, કે આ એક સેલ છે, રાઈટ. આ એ 17 to 18, 17 to આ 17નો આખો સેલ છે, તો આ 18નો સેલ છે, રાઈટ. એ ટાઈપના સેલના ફોર્મમાં જનરેટ થશે. ધી અપર એન્ડ લોઅર લિમિટ ઓફ ઇચ સેલ ઇઝ ડિસાઇડેડ, મતલબ અપર લિમિટ કઈ છે ને લોઅર લિમિટ કઈ છે સેલની એ ડિસાઇડ થશે. નાઉ કોલમ બાર્સ હેવિંગ વિથ ઇક્વલ ટુ સેલ વિથ, મતલબ ક્લાસ ઇન્ટરવલ એન્ડ ધ હાઇટ ઇક્વલ ટુ ફ્રીક્વન્સી ઓફ દેટ ક્લાસ ઇઝ ડ્રોન. મતલબ જે ફ્રીક્વન્સી છે એને હાઇટના ટર્મમાં, રાઈટ, મતલબ આ વર્ટિકલી ફ્રીક્વન્સી ને વિથના ટર્મમાં ઇન્ટરવલ લીધો છે, લાઈક 16 to 17, 17 to 18. અહીંયા સ્ટ્રેન્થ આપેલી છે, મતલબ કોઈ ક્યુબ હશે તો ક્યુબ લાઈક 40 ક્યુબ છે તો 40 ક્યુબની સ્ટ્રેન્થ મેઝર કરીએ તો 16 to 17માં કેટલા ક્યુબની સ્ટ્રેન્થ આવે છે, 18 to 19માં કેટલી સ્ટ્રેન્થ, મતલબ 18 to 19 સ્ટ્રેન્થ છે, કે 2 ક્યુબ છે, 5 ક્યુબ છે, 5 ક્યુબની સ્ટ્રેન્થ જે છે એ 18 આવે છે, રાઈટ. તો 18 વર્સિસ અહીંયા 5 વેલ્યુ હશે, લાઈક 16 સ્ટ્રેન્થ છે, રાઈટ. તો 3 ક્યુબની સ્ટ્રેન્થ 16 આવે છે, તો અહીંયા હાઇટ કેટલી જશે? 3. તો અહીંયા 3 એન્ડ રેન્જ 16, ઇન્ટરવલ 16, એટલે કોલમ ફોર્મ થઈ જશે. હાઇટ, ફ્રીક્વન્સી એન્ડ વિથ ઇન્ટરવલ ડિનોટ કરે છે, રાઈટ. તો એ રીતે આપણને કોલમ ગ્રાફ જનરેટ થશે આપણા, રાઈટ.
So that is called histogram. Now સ્ટેપ્સ ઇન્વોલ્વ ઇન ફોર્મ્યુલેટિંગ હિસ્ટોગ્રામ. હિસ્ટોગ્રામ કેવી રીતે બનાવશું એના સ્ટેપ્સ જોઈએ. ફર્સ્ટ મેઝર એન્ડ રેકોર્ડ ડેટા, બરાબર. લાઈક ક્યુબ છે, કોન્ક્રીટના ક્યુબ છે, તો આપણે એના ડાયમેન્શન્સ મેઝર કરશું, એના ડેટા રેકોર્ડ કરશું, મતલબ સ્ટ્રેન્થ કેટલી છે. સેકન્ડ, અરેન્જ વેલ્યુ ઇન એસેન્ડિંગ ઓર્ડર. વેલ્યુને એસેન્ડિંગ ઓર્ડરમાં અરેન્જ કરશું, રાઈટ, મતલબ ચડતા ક્રમમાં ગોઠવી દઈશું, રાઈટ, લાઈક 16, 17, 18, 19, 18. Now find the range. રેન્જ મતલબ લાર્જેસ્ટ માઇનસ સ્મોલેસ્ટ વેલ્યુ, રાઈટ, એ આપણી રેન્જ થશે. દેન ડિવાઈડ ધી રેન્જ ઇન્ટુ નંબર ઓફ ક્લાસીસ કોલ્ડ ક્લાસ ઇન્ટરવલ, રાઈટ. હવે રેન્જ મારી સે 30 છે, રાઈટ, તો નંબર ઓફ ક્લાસીસ મારા 5 છે, તો 6 મારા ગ્રુપ થઈ જશે, રાઈટ. તો એ રીતે આપણે રેન્જ જે છે એને નંબર ઓફ ક્લાસીસમાં ડિવાઈડ કરવાનું રહેશે કે મારા 5 ક્લાસીસ છે, 5 ગ્રુપ મારે બનાવવાના છે અને રેન્જ મારી 30 છે, રાઈટ. તો આપણા ક્લાસ ઇન્ટરવલ જે છે આપણે 6 આવશે. નાઉ ડિવાઈડ ધી એક્સ એક્સિસ એઝ પર ક્લાસ ઇન્ટરવલ, લાઈક આ જેટલા બી ક્લાસ ઇન્ટરવલ આવશે એમાં એક્સ એક્સિસ પર જશે એન્ડ વાય એક્સિસ પર ફ્રીક્વન્સી, રાઈટ. ડિટરમાઇન ફ્રીક્વન્સી ઇન ઇચ ક્લાસ ઇન્ટરવલ, રાઈટ. પછી ફ્રીક્વન્સી મેઝર થશે અને ફ્રીક્વન્સી જે છે એને આપણે વર્ટિકલી વાય એક્સિસ પર રિપ્રેઝેન્ટ કરીશું, રાઈટ. પ્લોટ ધી ફ્રીક્વન્સી કોરસ્પોન્ડિંગ ટુ ઇચ ક્લાસ ઇન્ટરવલ ઇન ધ ફોર્મ ઓફ કોલમ બાર, જે મેં તમને અહીંયા એક્સપ્લેન કર્યું એ ટાઈપનો કોલમ બાર જનરેટ થઈ જશે, રાઈટ. નાઉ નેક્સ્ટ, કેરેક્ટરિસ્ટિક્સ મેઝર્સ of frequency distribution, right. So there are two important characteristics for frequency distribution: central tendency and spread. Now central tendency માટે 3 measures આપ્યા છે: mean, median and mode. And for spread there are 2 measures: range and standard deviation, right. તો આપણે ફર્સ્ટ જોઈએ મીન એટલે શું, મીડિયન એન્ડ મોડ કેવી રીતે ફાઇન થશે એ આપણે જોઈએ. ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન માટે ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન કેવી રીતે આપણે મેઝર કરશું એની 2 કેરેક્ટરિસ્ટિક્સ છે: સેન્ટ્રલ ટેન્ડન્સી એન્ડ સ્પ્રેડ. સેન્ટ્રલ ટેન્ડન્સીના 3 મેઝર છે. સેન્ટ્રલ ટેન્ડન્સી કેવી રીતે આપણે ફાઇન કરશું એ જોઈએ. તો મીન, મીડિયન એન્ડ મોડ. Mean is obtained by dividing sum of the observations by number of observations, right. Mean એટલે શું થશે કે જેટલા બી ઓબ્ઝર્વેશન, સે 10 ઓબ્ઝર્વેશન છે, રાઈટ. ઓબ્ઝર્વેશન કંઈ બી હોઈ શકે, ન્યુમેરિકલ ડેટા લાઈક 10, 20, 30, 40 અપ ટુ 100, મતલબ 10 ઓબ્ઝર્વેશન છે. તો એનો મીન કેવી રીતે ફાઇન કરશું? તો સમેશન ઓફ ઓલ ઓબ્ઝર્વેશન્સ ડિવાઇડેડ બાય નંબર ઓફ ઓબ્ઝર્વેશન્સ, રાઈટ. સમ ઓફ ઓલ ઓબ્ઝર્વેશન મતલબ x1, x2, x3 અપ ટુ xn, એનો સમેશન ડિવાઇડેડ બાય n. ફોર x બાર ઇઝ ઇક્વલ્સ ટુ સમેશન ઓફ x ડિવાઇડેડ બાય n. સિમ્પલ છે. સમેશન કરો, જેટલા બી ઓબ્ઝર્વેશન છે, લાઈક અહીંયા n ઓબ્ઝર્વેશન છે તો ડિવાઇડેડ બાય n. આપણા 10 ઓબ્ઝર્વેશન્સ છે તો જેટલા બી ડેટા છે 10 એ 10નો અહીંયા સમેશન થશે ડિવાઇડેડ બાય 10, રાઈટ. સો where summation x sum of the all observation n is equals to number of observation. For example, the compressive strength test results for 8 number of concrete cubes are. Concrete cube 8 concrete cube છે ને 8 concrete cube ની compressive strength કેટલી છે એના ડેટા આપેલા છે. Here are the compressive strength of 8 concrete cube. First cube ની છે 15, then 16, third ની છે 16.4, right. Similarly 19.1 8 cube ની ન્યૂટન પર mm². તો x બાર મીન કેવી રીતે ફાઇન્ડ થશે? સમેશન ઓફ ઓલ ધીસ ડેટા ડિવાઇડેડ બાય number of observation, that is 8. So we will get the answer of x bar. X bar means mean, right, mean value. What is median? Median is that value which divides a series of observations arranged in the order of magnitude so that the number of observations greater than median is equal to the number of observations greater than the median. Like
5 ઓબ્ઝર્વેશન્સ છે. અહીંયા કન્સિડર કરીએ કે 5 ઓબ્ઝર્વેશન આપેલા છે, રાઈટ. 11, 12, 14, 16, 17. તો મીડિયન કેવી રીતે ફાઇન્ડ કરવાનું? તો મીડિયન એટલે શું થશે કે આગળ 2 આ પાછળ, રાઈટ. તો મીડિયન એટલે આ મિડલ વેલ્યુ આપણી થઈ 14. તો મીડિયન ઇઝ 14 ડાયરેક્ટલી. 5 વેલ્યુ છે, 5 ઓબ્ઝર્વેશન, તો આપણો થર્ડ ઓબ્ઝર્વેશન શું થઈ ગયું? દેટ ઇઝ મીડિયન, રાઈટ. હવે આ તો ઓડ નંબર છે એટલે, રાઈટ. હવે લાઈક 4 ઓબ્ઝર્વેશન્સ હોય, આ ઓબ્ઝર્વેશન નથી, 4 જ ઓબ્ઝર્વેશન છે, તો આપણે મીડિયન કેવી રીતે ફાઇન્ડ કરશું? તો લેટ્સ સી. ઇફ નંબર ઓફ ઓબ્ઝર્વેશન ઇઝ ઇવન, રાઈટ. આ ઓડ હતા એટલે 5, 7, 9, 11 એ ટાઈપના ઓડ નંબર હોય ત્યારે ડાયરેક્ટલી ફાઇન્ડ થઈ જશે. આગળના 2, પાછળના 2, તો વચ્ચેનો જે મીડિયન, વચ્ચેની જે વેલ્યુ હશે એ મીડિયન થઈ જશે, રાઈટ. હવે અહીંયા બીજા બી 2 ઓબ્ઝર્વેશન હોય તો મીડિયન કયો થશે? આ ટોટલ કેટલા છે? 7 મતલબ 3 એન્ડ લાસ્ટ 3. સો મીડિયન ઇઝ મિડલ વન 16, right. Now when the observation is even, here are the observations 8, 9, 9, 10, 11, 12, 12, 13, 16 and 19. 10 observation, 10 number is even. તો even કેવી રીતે થશે? સો કન્સિડર લાસ્ટ 4 એન્ડ ધીસ વન ઇઝ લાસ્ટ 4. તો મીડિયનમાં 2 વેલ્યુ આવશે તમારી પાસે, રાઈટ. આપણી પાસે મીડિયનમાં 2 વેલ્યુ આવે છે, 11 એન્ડ 12. આપણે આને ને આને લઈ લઈએ તો વચ્ચે તો કોઈ વેલ્યુ જ નહીં રહેશે, રાઈટ. તો આગળની 4 વેલ્યુ અને પાછળની 4 વેલ્યુ એને આપણે કાઢી નાખીએ તો વચ્ચેની વેલ્યુ કેટલી આવી? 2 વેલ્યુ મળે છે આપણને, 11 એન્ડ 12. તો એ બંનેનું એવરેજ લેવાનું રહેશે. 11 + 12 ડિવાઇડેડ બાય 2 દેટ ઇઝ 11.5, રાઈટ. 10 છે તો આપણે વચ્ચેની વેલ્યુ ફાઇન્ડ કરવાની, આગળની 5 લઈ લઈએ, પાછળની 5 લઈએ તો વચ્ચેની કોઈ વેલ્યુ જ નહીં રહેશે. તો આગળની 4 લઈએ, દેન પાછળની 4 લઈએ, રાઈટ. પાછળની 4 લઈએ, આગળની 4, તો વચ્ચે 2 વેલ્યુ રહેશે. તો 2 વેલ્યુનો એવરેજ વેલ્યુ લેવાની, રાઈટ. દેટ ઇઝ 11 + 12 બાય 2. સો 11.5 ઇઝ ધી મીડિયન. સો ઇવન નંબર હશે ત્યારે 2 વેલ્યુ આવશે મીડિયનમાં, તો એ બંનેનો એવરેજ લો. ઓડ નંબર હશે દેટ મીન્સ એક જ વેલ્યુ આવે તો ડાયરેક્ટલી મીડિયન મળી જશે, રાઈટ. નાઉ મોડ ઇઝ ધેટ વેલ્યુ ઓફ ધી વેરિયેબલ વિચ હેઝ ધી લાર્જેસ્ટ ફ્રિક્વન્સી. જેની ફ્રિક્વન્સી લાર્જેસ્ટ હશે એ જે વેરિયેબલ હશે એ મોડ થયો. મતલબ આગળ આપણે એક ટેબલ જોઈએ, રાઈટ. સો શાની ફ્રીક્વન્સી લાર્જેસ્ટ છે? 13 ઇઝ ધ લાર્જેસ્ટ ફ્રીક્વન્સી. દેટ મીન્સ 13.4 છે, દેટ ઇઝ મોડ, રાઈટ. આ ડેટા જે છે ટેબલના ડેટામાં એમાં આપણે મોડ ફાઇન્ડ કરવો હોય તો કોની ફ્રીક્વન્સી વધારે છે? 13.4ની ફ્રીક્વન્સી મેક્સિમમ છે, મતલબ 13.4ના સૌથી વધારે ડાયામીટરવાળા શાફ્ટ છે. તો એ શાફ્ટ જે છે દેટ ઇઝ મોડ. મોડ મીન્સ બહુલક, જે સૌથી વધારે પ્રમાણમાં છે એ થશે આપણો બહુલક, મોડ, રાઈટ. સો ફ્રોમ ધીસ ટેબલ 13.4 ઇઝ ધી મોડ, રાઈટ. 13.4 આપણો મોડ થશે. 13 ફ્રીક્વન્સી છે, 13 મોડ નહીં થશે, રાઈટ. 13 ટાઈમ્સ 30.4 mm ડાયામીટરવાળા શાફ્ટ છે, તો વેલ્યુ આપણી મોડની આવશે 30.4 mm ડાયામીટર શાફ્ટ, રાઈટ. નાવ એ કમ્પ્લીટ થઈ ગયું. નેક્સ્ટ વેરિયન્સ V. The difference between one observation and the average value of all observation is called variation. તો વેરિએશનની અહીંયા ફોર્મ્યુલા આપેલી છે, x માઇનસ x બાર. મતલબ સે x1 x2 અપ ટુ xn છે, રાઈટ. તો એનો આપણે x બાર ફાઇન્ડ કરીએ, મીન ફાઇન્ડ કરીએ, રાઈટ. તો મારો વેરિયન્સ કેવી રીતે ફાઇન્ડ થશે કે સે x1 માઇનસ x બાર, ફર્સ્ટ વેલ્યુ માઇનસ x બાર, that is variance, right. સેકન્ડ x2
minus x bar, that is also variance, right? Then xn minus x bar, that is also variance, right? So one observation minus any one observation minus mean of that observation, right? That is variance. Now standard deviation S. Here it is the formula for standard deviation, under root of summation x minus x bar square divided by n minus 1. We can say that x minus x bar, that means summation v square divided by n minus 1. We can write this, right? The variance find thase x1 minus x bar એ બી વેરિયન્સ મળશે, રાઈટ, v1. then v2, that is x2 minus x bar એ વેરિયન્સ. તો એ બધાના v1 પ્લસ v2 પ્લસ v3 અપ ટુ vn એનો સમેશન, રાઈટ, એના સ્ક્વેરનો સમેશન ડિવાઇડેડ બાય જેટલા નંબર ઓફ ઓબ્ઝર્વેશન છે -1 એના સ્ક્વેર રૂટ, that is standard deviation, right? now coefficient of variance, તો એની ફોર્મ્યુલા તમારે યાદ રાખવાની રહેશે, s ડિવાઇડેડ બાય એક્સ બાર મલ્ટીપ્લાય બાય 100. s મીન્સ સ્ટાન્ડર્ડ ડેવિએશન જે આપણે આગળ ફાઇન્ડ કર્યું, એક્સ બાર મીન્સ મીન મલ્ટીપ્લાય બાય 100, દેટ ઇઝ કોફિશિયન્ટ ઓફ વેરિયન્સ. નાઉ રેન્જ આગળ બી આપણે જોઈએ, રાઈટ, ધ ડિફરન્સ બિટવીન ધી લાર્જેસ્ટ એન્ડ ધી સ્મોલેસ્ટ ઓબ્ઝર્વેશન ઇઝ કોલ્ડ રેન્જ. એક્સ મેક્સિમમ માઇનસ એક્સ મિનિમમ, જે વેલ્યુ મેક્સિમમ હશે તમારા ડેટામાં, મેક્સિમમ વેલ્યુ માઇનસ મિનિમમ વેલ્યુ, that is range R.